નમસ્કાર મારા વાળા મિત્રો, સ્વાગત કરો બધાનું આજના નેમાટ વિડીયો એડિટિંગની અંદર। તો આજે આપણે તમને જબરદસ્ત એક નામવાળો વિડીયો એડિટ કરવા શીખવાડું, જેને કે તમારો એક અક્ષર અને સામેવાળાનો એક અક્ષર રાખી અને એક ફૂલ પ્રોજેક્ટની અંદર તમે વિડીયો બનાવવા શીખી શકશો। તો અહીંયા તમે ડેમોની તમને જે દેખાઈ રહ્યો છે વિડીયો, આવો વિડીયો, ઠીક છે, નામ જે ઝૂલાઈ અને આવી રહ્યું છે, ઠીક છે, આવી રીતે જે નામ ઝૂલાઈ રહ્યું છે, સેવિંગ જે ઇફેક્ટ એની અંદર એડ કરેલી છે, આવી રીતે સાવ સરળ સિમ્પલ, ત્યાં તમને જે બે અક્ષર દેખાઈ રહ્યા છે એસ અને એ, બસ આ બે અક્ષર ચેન્જ કરીને તમારો આખો વિડીયો બની જશે। ઠીક છે, સાવ સરળ સિમ્પલ છે। કોઈ પણ કહેતું મને વિડીયો નથી આવડતો તો એકવાર આપણો પ્રોજેક્ટ તમે એડ કરી લો અને ત્યાં આગળ તમે ખાલી એક નામ અક્ષર ચેન્જ કરશો, તમારો આખો વિડીયો બની જશે। જો તમને વિશ્વાસ ના આવતો તો વિડીયોને એકવાર જોજો, તમને આગળ આપણે બતાવવાના છે ફૂલ પ્રોજેક્ટને કઈ રીતે એડ કરવો તે પણ તમને વિડીયોની અંદર આપણે બતાવેલું છે। ડેમોની પછી તમે થોડીક વારમાં તમને આપણે બતાવી દઈશું, અહીંયા આગળ ડેમો આપણે તમને અત્યારે બતાવી દીધો છે। તમને જો આ વિડીયો તમને પસંદ આવે, આપણે બનાવવાની રીત તમને પસંદ આવે તો બસ ચેનલ સબસ્ક્રાઇબ કરી ત્યાં આગળ તમને એક બેલનું આઇકન દેખાડ્યું છે, તેને દબાવી ચેનલ સાથે જોડાઈ જજો। તમે રોજ આવા નવા વિડીયો ફૂલ પ્રોજેક્ટની અંદર આપણે મળતા રહે છે, જે તમે સાવ સરળ સિમ્પલ રીતે બનાવતા શીખી શકશો। તો આજનો જે વિડીયો છે ટેલિગ્રામની અંદર ઇન્સ્ટાની અંદર એક ભાઈની ફરમાઈશ હતી, તે ભાઈનું નામ છે, ઠીક, અહીંયા આપણે તમને બધી સ્ક્રીનશોટ તમને દેખાઈ રહ્યો છે, ગુજરાતી ટેટર, ઠીક છે, એના નામ આઈડીનું નામ જ ગુજરાતી ટેટર છે। તેમની એક રિક્વેસ્ટ હતી, ફરમાઈશ હતી કે આવો વિડીયો બનાવતા શીખડાવો, તેના ઉપર આપણે આ વિડીયો લઈને આવી ગયા છીએ। તો આ વિડીયો બનાવવા માટે સૌપ્રથમ તમારા પ્રોજેક્ટને એડ કરવાનો છે। તો પ્રોજેક્ટ એડ કરવા માટે તમને એક લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી છે, એના પર તમે જેવું ક્લિક કરશો એટલે આ પ્રમાણે તમારી પાસે એક વેબસાઇટ છે તે ખુલીને આવી જશે। તો સ્ટાર્ટિંગમાં જે તમારી પાસે ખુલીને આવશે આ રીતનું પેજ આવશે, તે તમને જે લિંક આપી એના પર તમે ક્લિક કરજો। ટેલિગ્રામમાં પણ તમને તે લિંક મળે છે। હવે આ લખ્યું છે આના પર તમારે ક્લિક કરી દેવાનું છે, ઉપર આવી રીતે નામ લખેલું આવી રહ્યું છે, આના પર તમારે ક્લિક કરવાનું છે। ક્લિક કરશો એટલે આ રીતે તમારી પાસે ખુલીને આવી છે, આ પ્રમાણે ખુલીને આવી ગયું છે। હવે અહીંયા આગળ ઉપર તમને એક સર્ચનું આઇકન મળશે, એના પર તમે ક્લિક કરી દેજો। જેવું સર્ચના આઇકન પર ક્લિક કરશો એટલે એક બોક્સ આવશે, આ બોક્સને તમારે કોડ લખવાનો છે, ઠીક છે, તો 1084, 10 અને 84 આટલું લખી તમે જેવું સર્ચ કરશો એટલે અહીંયા આગળ તમને એક ઇમેજ દેખાય છે, થંબનેલનો ઇમેજ જો આ પ્રમાણે આવશે, આ દેખાયું છે, આના પર તમારે ક્લિક કરી દેવું છે। હવે અહીંયા આગળ તમે જેવું ક્લિક કરશો એટલે આ પ્રમાણે તમારી પાસે ખુલીને આવી જશે, ઠીક છે, આને સેજ ઉપરની તરફ કરી અને તમારે સેજ નીચે જવાનું છે। આવી રીતે તમે થોડાક નીચે આવશો એટલે તમને અહીંયા આગળ એક લખેલું દેખાય છે ફૂલ પ્રોજેક્ટ, આના પર તમે ક્લિક કરી દો। અહીંયા આગળ તમે જેવું ક્લિક કરશો ડાયરેક્ટ અલર્ટ મોશનની અંદર જે આપણો ફૂલ પ્રોજેક્ટ છે તે એડ થઈને આવી જશે। બસ અહીંયા આગળ તમારે ખાલી જે લખેલું છે એના પર ક્લિક કરવાનું છે, આ પ્રમાણે અલર્ટ મોશન ઓપન થઈને આવી જશે। અને એકવાર તમે અલર્ટ મોશનની અંદર આપણો ફૂલ પ્રોજેક્ટ એડ કરી લેશો ત્યાર પછી તમારે ત્યાં આગળ કોઈ પણ મટીરિયલ છે તે એડ કરવાની જરૂર નહીં પડે, જે ફૂલ પ્રોજેક્ટની અંદર તમને બધું સેટ થયેલું મળશે ઇફેક્ટની સાથે। તો આ પ્રમાણે આપણો પ્રોજેક્ટ આવી ગયો, ઇનપુટનું જે બટન છે એના પર તમે ક્લિક કરી દો અને અહીંયાથી તમારે તેને પ્રોજેક્ટને ઓપન કરી લેવાનું છે। પ્રોજેક્ટ તમે ઓપન કરશો એટલે આ પ્રમાણે તમારી પાસે ખુલીને આવી જશે, જે તમને બધું સેટ થયેલું છે, તમારે કાંઈ પણ સેટ નથી, આખો પ્રોજેક્ટ આખો તમને જે દેખાયેલું છે આ બધું તમને આ પ્રોજેક્ટની અંદર જ બનાવેલું છે। જો તમારે જોવું તમે જોઈ શકો છો, બધું તમને આગળ બનાવેલું મળે છે। હવે તમારે ખાલી આ બે નામ છે તેને ચેન્જ કરવાના છે, તેના માટે તમને ઉપર જ એક ગ્રુપ છે તે દેખાય છે, તો લખ્યું છે ગ્રુપ 3, આજે લખ્યું છે ગ્રુપ 3, એના પર તમે ક્લિક કરજો। અહીંયા આગળ તમે ક્લિક કરશો તો તમને નીચે એક ઓપ્શન આવશે એડિટ ગ્રુપ, ઠીક છે, એના પર તમારે ક્લિક કરવાનું છે, સ્ટાર છે તેની બાજુમાં છે, આના પર ક્લિક કરવાનું છે। ક્લિક કરશો એટલે આ રીતે તમારી પાસે ઉપર જ બે નામ આવી ગયા, એસ અને એ, બસ આ બે નામની જગ્યાએ તમારે તમારા બે નામ લખવાના છે, ઠીક, તો એ હશે, આના પર ક્લિક કરી જવાનું છે। ક્લિક કર્યા પછી એડિટ ટેક્સ્ટમાં જવાનું છે, તમારે નીચે ઓપ્શન તેમાં, અને અહીંયા આગળ તમારે જે નામ રાખવો છે તે નામ રાખી લેવાનું છે, ઠીક છે। આપણે એન લખ્યો, રાઈટના આઇકન પર ક્લિક કર્યું તો નીચે એન લખાઈને આવી ગયું છે। ત્યાર પછી એસ છે તો એસના પર તમારે ક્લિક કરી દેવાનું છે, એડિટ ટેક્સ્ટનો ઓપ્શન છે એમાં જઈ અને જે એસ છે અને તમારે એની એમ આપણે, ઠીક છે, ખાલી બતાવવા માટે આપણે એન કરી દીધું છે। તો આ પ્રમાણે તમે ખાલી નામ તમારો લેટર લખશો આગળનો એટલે તમારો આખો વિડીયો બની છે, ઠીક છે। હવે અહીં તમારે એકવાર ખાલી બેક દબાવવાનું છે, જો આટલું તમે કીધું તમારો આખો વિડીયો બની ગયો છે, ઠીક, બધી ઇફેક્ટ સેટ થયેલી છે, તમારે કાંઈ પણ સેટ કરવાની જરૂર નથી, એમ અને એન ઉપર આખો વિડીયો બની ગયો છે, ઠીક। તો આપણે તમને સાવ અને સરળ સિમ્પલ રીતે બે જે રીતે તમને સ્ટાર્ટિંગમાં કીધું હતું તે રીતે એકવાર તમે વિડીયો જોશો તમને ખ્યાલ આવી જશે, માત્ર બે અક્ષર ચેન્જ કરી આખો વિડીયો બની ગયો છે। જે તમને વિશ્વાસ આવી ગયો હોય તો બસ ચેનલ સબસ્ક્રાઇબ કરી લો, રોજ તમને આવા નવા વિડીયો મળે છે ફૂલ પ્રોજેક્ટની અંદર અને સાવ સરળ સિમ્પલ રીતે બનાવવા શીખી શકો તેવા જ। તો મિત્રો વિડીયોને તમારા ફ્રેન્ડ સાથે શેર કરવાનું ના ભૂલતા, વિડીયોને લાઇક કરજો, કમેન્ટ કરી દો સારી એવી, અને વિડીયોને શેર જરૂરથી કરજો। મળશું એક નવા વિડીયોની અંદર, ચાલજી, ગુડ બાય।